ફ્રેન્ડ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી હું ભાવનાબેન રાઠોડ। આજે આપણે બનાવશું વટાણાનું શાક, પણ વટાણાનું શાક એક અલગ રીતે બનાવશું। આજ સુધી અનેક વખત બનાવેલું વટાણાનું શાક, પણ આજનું શાક એક અલગ જ રીતે બનશે। તો શાક બનાવવા માટે અહીંયા મેં 1 કપ તાજા વટાણા લીધેલા છે। વટાણાને મિક્સર જારમાં લઈ લેશું અને મિક્સર જારમાં લીધા પછી વટાણાને આપણે ફાઇન પેસ્ટ નથી બનાવવાનું। મિક્સર ચાલુ બંધ કરતા વટાણાને અધકચરા પીસી લેશું। તો વટાણા તમે જોઈ શકો છો કે મેં ફાઇન પાવડર નહીં કરતા આ રીતના અધકચરા પીસી લીધા છે। જો તમે એકદમ ફાઇન પાવડર કરી લેશો તો વટાણામાંથી પાણી છૂટશે અને વટાણાને આપણે બાઇન્ડિંગ કરવામાં વધારે લોટની જરૂર પડશે। પીસેલા વટાણા એક મિક્સિંગ બાઉલમાં લઈ લેશું। હવે મસાલો કરશું। અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચીથી ઓછી હળદર લેશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર, થોડા ફ્રેશ કોથમરીના પાન નાખશું। અને તમને આગળ કહ્યું એમ આજનું શાક આપણે એક સ્પેશિયલ રીતે બનાવશું, જેના માટે અહીંયા મેં 1 ક્યુબ ચીઝની લીધેલી છે। તમે ચીઝની જગ્યાએ પનીર નાખી શકો છો। ચીઝ નાખવાથી આ શાકમાં એક ખૂબ જ સરસ સ્વાદ આવશે। ચીઝ છીણી અને વટાણા સાથે મિક્સ કરી દેશું। વટાણાને બાઇન્ડિંગ આપવા માટે અહીંયા મેં 2 ચમચી ચોખાનો લોટ લીધેલો છે। જો ચોખાનો લોટ ના હોય તો તમે એકલા ચણાના લોટથી પણ આ કોફતા બનાવી શકો છો। તો 2 ચમચી ચોખાનો લોટ નાખું છું અને 2 ચમચી જેટલો ચણાનો લોટ નાખું છું। સ્વાદ પ્રમાણે મીઠું નાખશું અને હાથેથી ચોળી અને બધું મિક્સ કરી લેશું। આ કોફતામાં આપણે પાણીનો બિલકુલ ઉપયોગ નહીં કરીએ। વટાણામાં ખૂબ જ પ્રમાણમાં પાણી હોવાથી કોફતા તરત જ બાઇન્ડ થઈ જશે। લીલા વટાણાની સિઝન ચાલુ છે અને વટાણાનું શાક તો અલગ અલગ રીતે અનેક વખત આપણા ઘરમાં બનતું હોય છે, પણ તમે એક વખત આ ચીઝી કોફતા સાથે વટાણાનું શાક બનાવો, બધાને ખૂબ જ પસંદ આવશે। તો તમે જોઈ શકો છો કે આપણા વટાણાનું મિશ્રણ સરસ બાઇન્ડ થઈ ગયું છે। હાથમાં લેતા આ રીતે ભેગું થવું જોઈએ। તૈયાર થયેલા મિશ્રણમાંથી આપણે કોફતા બનાવી લેશું। કોફતાની સાઇઝ તમારી પસંદગી મુજબ નાની કે મોટી કરી શકો છો। હું અત્યારે મીડિયમ સાઇઝના કોફતા બનાવું છું। આ રીતે બધા કોફતા બનાવી લેશું। બધા કોફતા વાળી લીધા છે। હવે કોફતાને જો તમે એમ જ તેલમાં તળવા નાખી દેશો તો કોફતા એકબીજા સાથે ચીપકી જશે, એટલે આપણે કોફતાને બાઇન્ડિંગ આપશું। એના માટે અહીંયા ચણાનો લોટ લીધેલો છે। ચણાના લોટની જગ્યાએ તમે ચોખાના લોટનો ઉપયોગ કરી શકો છો, અને ચોખાનો લોટ ના હોય તો તમે મેંદાના લોટમાં પણ કોફતા બાઇન્ડ કરી શકો છો। અને આ કોફતાને આ રીતના ચણાના લોટમાં આપણે બાઇન્ડ કરતા ટાઈમે ધ્યાન રાખવાનું છે કે આમાં ચણાનો લોટ વધારે ચીપકેલો ના હોવો જોઈએ। ખાલી આપણે ઉપરનું પડ થોડું કવર થાય એટલો જ આપણે ચણાનો લોટ ઉપયોગમાં લેવાનો છે। અને કોફતા બનાવવા ટાઈમે આપણે કોફતા તૈયાર થાય છે ત્યાં જ સાઈડમાં તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે। વટાણા અને મીઠાનું પાણી થશે તો કોફતા તરત જ ઢીલા થઈ જશે, એટલે જ્યારે કોફતા બનાવો ત્યારે તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે। બધા જ કોફતા ચણાના લોટથી બાઇન્ડ કરી લીધા છે। આ બાજુ આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે, તો કોફતા તળવા નાખી દેશું। ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખી અને આપણે કોફતા તળવાના છે। અને ફ્રેન્ડ્સ, એવું નહીં વિચારતા કે કોફતા થઈ ગયા એટલે શાક થઈ ગયું। આજે આ શાક આપણે અલગ જ રીતે બનાવશું, તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર રેસીપી પૂરેપૂરી જોજો। કોફતા તેલમાં નાખ્યા પછી તરત જ નથી અડવાના, કોફતાને થોડા ફ્રાય થઈ જવા દેવાના છે, પછી જ પલટાવશું। તો તમે જોઈ શકો છો કે કોફતા એક સાઈડ થોડા તળાઈ ગયા છે। હવે કોફતાને આપણે ચમચાથી નહીં પલટાવતા, સાણસીની મદદથી આ રીતે જ ગોળ ફેરવશું। જેવી રીતના તમે જાંબુ તળતા હોય એ રીતે જ આપણે કોફતા તળવાના છે। આ રીતે કોફતા તળવાથી કોફતા બિલકુલ તૂટશે નહીં અને બધી બાજુ સરસ તળાઈ જશે। અને ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે। જો વધારે ફ્લેમે કોફતા તળશો ઉપરના ભાગમાં તો તળાઈ જશે, પણ કોફતા અંદર કાચા રહેશે, કારણ કે આપણે વટાણા કાચા જ લીધેલા, એટલે કોફતાને પૂરેપૂરા તળવા જરૂરી છે। ચીઝી કોફતા તળાઈ ગયા છે। ગેસની ફ્લેમ બંધ કરી દઉં છું અને તળેલા કોફતા આપણે એક પ્લેટમાં કાઢી લેશું। તો તૈયાર છે આપણા ચીઝી કોફતા। તો એક આપણે નવી રીતે બનાવ્યા, પણ આજે શાક પણ એક નવી જ રીતે બનાવશું।
શાક માટે એક સ્પેશિયલ ગ્રેવી તૈયાર કરશું, જેના માટે અહીં અમે 2 મોટી સાઇઝના ટમેટાં આ રીતના મીડિયમ સાઇઝના ટુકડા કરીને રાખેલા છે. તો ટમેટાં મિક્સર જારમાં લઈ લેશું. સાથે 6 નંગ કાજુ પલાળીને રાખેલા છે, કાજુ પણ ટમેટાની સાથે લઈ લેશું. એક મીડિયમ સાઇઝનો ટુકડો આદુનો અને 6 કળી લસણની લીધેલી છે, મિક્સર જારમાં લઈ લેશું. 5 થી 6 મીઠા લીમડાના પાન લીધા છે, નાખી દઈશું. એક લીલું મરચું સમારીને લીધેલું છે, લીલું મરચું પણ ટમેટાની ગ્રેવી સાથે નાખી દઈશું અને બધું જ સારી રીતે પીસી લેશું. શાક માટેની સ્પેશિયલ ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. શાક બનાવશું. તો શાક બનાવવા માટે ગેસ ઉપર કડાઈ ગરમ કરવા મૂકેલી છે. કડાઈમાં તેલ મૂકશું. તેલ આપણે જે કોફતા તળવા માટે લીધેલું એ તેલ જ આપણે શાકના વઘાર માટે લેશું. તેલ ગરમ થઈ ગયું છે તો 1 ચમચી રાઈ અને જીરું નાખશું. રાઈ જીરું સારી રીતે ફૂટી ગયા છે તો ચપટી હિંગ નાખશું. અહીંયા ખડા મસાલા લીધેલા છે, જેમાં 1 ચક્રફૂલ, નાના ટુકડા 3 તજના લીધેલા છે, 1 તમાલપત્ર, 5 લવિંગ અને 1 સૂકું મરચું આ રીતના ટુકડા કરેલું છે. તેલમાં નાખી દઈશું. મસાલા સરસ સંતળાઈ ગયા છે તો એક મીડિયમ સાઇઝની ડુંગળી બારીક સમારીને લીધેલી છે, ડુંગળી તેલમાં નાખી દઈશું. ડુંગળીનો ગુલાબી કલર થાય ત્યાં સુધી સાંતળવાની છે. કોઈ પણ શાકમાં ડુંગળીનો ઉપયોગ કરો, ડુંગળીનો કાચો સ્વાદ જતો રહે ત્યાં સુધી સાંતળવાની, નહીંતર શાકમાં તમને ડુંગળીનો જ સ્વાદ આવશે. ડુંગળીમાં અત્યારે આપણે શાકના ભાગનું બધું મીઠું નાખી દઈશું, જેથી ડુંગળી ઝડપથી સંતળાઈ જશે. 1 ચમચી સફેદ તલ લીધા છે. આ શાકમાં સફેદ તલ ખાસ નાખવા, તલથી આ શાકમાં ખૂબ જ સરસ સ્વાદ આવે છે. તલ આપણે તેલમાં પહેલાં નાખી દઈશું તો ફૂટી અને બહાર આવશે, એટલે આ રીતે આપણે ડુંગળી નાખ્યા પછી જ તલ નાખશું. ડુંગળી આપણી સરસ ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે ડુંગળીનો કલર એકદમ સરસ ગુલાબી આવી ગયો છે. તો તૈયાર કરેલી સ્પેશિયલ મસાલા પેસ્ટ આપણે ડુંગળી સાથે નાખી દઈશું. પેસ્ટ ડુંગળી સાથે સારી રીતે મિક્સ કરી લેશું. મસાલા કરી લેશું. 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ચાટ મસાલો લીધો છે. ચાટ મસાલાથી આ શાકમાં સરસ સ્વાદ આવશે. અને 1 ચમચી કાશ્મીરી લાલ મરચું લીધું છે. કાશ્મીરી લાલ મરચુંથી શાકનો કલર સરસ આવશે. કાશ્મીરી લાલ મરચું પણ નાખી દઈશું. બધું જ મિક્સ કરી લેશું. આ ટાઈમે ગેસની ફ્લેમ બિલકુલ ધીમી રાખવાની છે. બધો જ મસાલો ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કરી લીધો છે. એકાદી મિનિટ ઢાંકણ ઢાંકી દેશું, જેથી આપણો બધો મસાલો ગ્રેવી સાથે સરસ શેકાઈ જાય. થોડી વાર પછી તમે જોઈ શકો છો કે આપણો મસાલો ટમેટાની ગ્રેવી સાથે સારી રીતે મિક્સ થઈ ગયો છે અને મસાલામાંથી તેલ અલગ પડવા લાગ્યું છે. હવે આ શાકને રીચ સ્વાદ આપવા માટે થઈને અહીંયા ઘરના દૂધની મલાઈ લીધેલી છે. 2 ચમચી જેટલી દૂધની મલાઈ નાખશું. જો તમારી પાસે આ રીતે દૂધની મલાઈ ન હોય તો તમે તૈયાર ક્રીમ પણ નાખી શકો છો. મેં તમને આગળ કહેલું એમ આ શાકમાં આપણે ઘણા અલગ અલગ મસાલા ઉમેરશું અને હોટલ કે રેસ્ટોરન્ટના શાકને ભૂલાવી દે એવું આ શાક તૈયાર કરશું. મલાઈને ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કરી લેશું. તો મલાઈ ગ્રેવી સાથે સારી રીતે મિક્સ થઈ ગઈ છે. ગ્રેવી થોડી પાતળી કરવા માટે આપણે જે મિક્સર જારમાં ટમેટાની પેસ્ટ પીસેલી એમાં થોડું પાણી નાખી અને ગ્રેવી સાથે મિક્સ કરી દઈશું, જેથી આપણી પેસ્ટ પણ વેસ્ટ ના જાય. થોડું વધારે પાણી નાખશું. પાણી નાખ્યા પછી ગ્રેવીને ઢાંકણ ઢાંકી દેશું, જેથી ઝડપથી ગ્રેવી ઉકળી જાય. થોડી વારમાં તમે જોઈ શકો છો કે આપણી ગ્રેવી સરસ ઉકળી ગઈ છે અને ગ્રેવીમાંથી તેલ અલગ પડવા માંડ્યું છે. તો શાકમાં 1 ચમચી જેટલી કસૂરી મેથી નાખશું. કસૂરી મેથી હાથેથી ચોળી અને મિક્સ કરી દેશું. થોડો ગરમ મસાલો નાખશું. ગરમ મસાલો અને કસૂરી મેથી ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કરી લેશું. તો શાક માટેની પરફેક્ટ ગ્રેવી તૈયાર છે. તૈયાર થયેલા ચીઝી કોફતા ગ્રેવીમાં ઉમેરી દઈશું. એક વખત હળવા હાથે કોફતા ગ્રેવી સાથે મિક્સ કરી લેશું. 2 થી 3 મિનિટ જ ઢાંકણ ઢાંકી દેશું. આ કોફતા વધારે વાર ગ્રેવીમાં નથી રાખવાના.
ગ્રેવી તૈયાર કરી અને કોફતા તૈયાર કરીને અલગ રાખવાના. શાક સર્વ કરવા ટાઈમે તમે કોફતા પ્લેટમાં રાખી અને ઉપર ગ્રેવી નાખી અને આ શાક સર્વ કરી શકો છો. અત્યારે આપણે કોફતા ગ્રેવીમાં નાખી દીધા છે. એકાદી મિનિટ જ આપણે ગ્રેવી સાથે કોફતા ગેસ ઉપર રહેવા દેશું અને તરત જ ગેસ બંધ કરી દેશું, નકર આપણા ચીઝી કોફતા એકદમ સોફ્ટ હોવાથી તરત જ મેશ થઈ જશે. તો આપણા કોફતા ગ્રેવી સાથે સરસ સેટ થઈ ગયા છે. શાકનો કલર તો જુઓ, તમને જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય એવું શાક તૈયાર થયું છે. ગેસની ફ્લેમ બંધ કરી દેશું. ઉપરથી થોડા કોથમરીના પાન નાખશું. તૈયાર થયેલું શાક સર્વ કરશું. કોફતા ઉપરથી ક્રીમ નાખીને ગાર્નિશ કરશું. ઉપરથી કોથમરીના પાન નાખશું. કોફતા તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ અને જાળીદાર કોફતા તૈયાર થયેલા છે અને શાક પણ એટલું જ સ્વાદિષ્ટ બનેલું છે. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે આપને આ સ્પેશિયલ રીતે બનેલા વટાણાના કોફતાની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.